ગુડ મોર્નિંગ બાળકો. સ્વાધ્યાય 7.1 થી સ્વાધ્યાય 7.7 સુધી બધું જ કમ્પ્લીટ થઈ ગયું અને વાત હતી નિયત સંકલનની, અનિયત સંકલનની. જો પહેલો હું શબ્દ ભૂલથી કયો બોલ્યો, નિયત સંકલન. ફિઝિક્સમાં કદાચ થોડું ઘણું ભણી ગયા હશો નિયત સંકલન વિશે. આપણે અત્યાર સુધી જે પણ ભણ્યા એ અનિયત સંકલન હતું, એટલે કોઈ એની બાઉન્ડ્રી, કોઈ મર્યાદા નથી. આપણે સંકલન લખતા હતા બરાબર છે, પણ અપર લિમિટ લોઅર લિમિટ એવી કોઈ જ વાત કરી ન હતી બરાબર છે. હવે વાત કરવાની છે નિયત સંકલનની. હવે વાત આપણે કોની કરીશું? નિયત સંકલન. પણ હજુ એ ડાયરેક્ટ કામ કરવાનું નથી. એ પહેલા સંકલન એટલે ભેગું કરવું, સાંકળવું. તો એ અમુક વસ્તુનો સરવાળો થાય છે. સંકલન એટલે શું એ બધી વાત આપણે કરીએ છીએ, પણ નિયત સંકલનની થોડીક વાત કરી દઉં. તો નિયત સંકલન એટલે કંઈક આવું જોઈ લેજો ખાસ. સંકલન હશે અહીંયા આ જે છે એ લોઅર લિમિટ, જેમ કે અહીંયા આગળ a લખું છું, એને કહેવાય લોઅર લિમિટ, અને આ b છે એને શું કહીશું આપણે? અપર લિમિટ. તો આને બોલાશે શું? ઇન્ટિગ્રેશન a to b fx dx. ઇન્ટિગ્રેશન a to b fx dx. આ થઈ ગઈ આપણી મર્યાદા, એટલે કે સંકલનની લિમિટ બરાબર. અત્યાર સુધી a અને b એવું કંઈ આવ્યું નતું, સિમ્પલ સંકલન હતું. તો એને કહેતા હતા અનિયત સંકલન. નિયત સંકલનના દાખલા અને મેથડ એની એ જ છે જે આગળ ભણી ચૂક્યા છે. નિયત સંકલનમાં દાખલા, મેથડ લગભગ બધું જ એનું, ખાલી વધારાનું શું હશે? અપર લિમિટ અને લોઅર લિમિટ. એટલે અહીંયા આગળ નિયત સંકલનના દાખલા એકંદરે ઘણા જ સહેલા થઈ જાય છે, બહુ જ સહેલા થઈ જાય છે બરાબર છે. ચાલો અહીંયા આગળ જો ઇન્ટિગ્રેશન a to b fx dx કામ કેવી રીતે થાય. હવે અહીંયા આગળ પાછી ખાસિયત એ સારી વસ્તુ એ છે કે જ્યારે આનું સંકલન કરો, જેમ નિયત સંકલનમાં સંકલન કરતા હતા તો સ્વેર અચળ c મૂકતા હતા. અહીંયા આગળ સ્વેર અચળ મૂકવાનો નથી. ચાલો અહીંયા આગળ ધારો કે fx છે, એનું સંકલન gx થાય છે. એનું સંકલન શું થાય છે? gx વત્તા c મૂકવાના નથી બરાબર છે. હવે જો કેવી રીતે કામ કરે છે ફિઝિક્સમાં કદાચ થોડો આઈડિયા હશે તમને, ના આઈડિયા હોય તો જોજો. gx ને બોક્સમાં પૂરી દીધા. હવે અહીંયા આગળ મેં લખી દીધી લોઅર લિમિટ, અહીંયા લખી અપર લિમિટ બરાબર છે. સંકલન કરો, બોક્સમાં સંકલન લખો, અહીંયા નીચે લોઅર લિમિટ, ઉપરની સાઈડે અપર લિમિટ લખો. હવે પહેલા અપર લિમિટ એપ્લાય કરવાની છે. અપર લિમિટ એપ્લાય કરવાની છે, મતલબ કે જે સંકલન મળ્યું એમાં x ની જગ્યાએ b મૂકવાના. b એટલે જે વેલ્યુ હોય, એટલે અહીંયા આગળ કંઈક આવું મળે g of b. પછી યાદ રાખો માઈનસ લખવાના છે, માઈનસ, અને હવે x ની જગ્યાએ લોઅર લિમિટ, એટલે અહીંયા આગળ થશે g of a. તો g of b minus g of a આવું કંઈક થશે બરાબર છે. આ થઈ ગયું સંકલન. તમને એક નાનકડો દાખલો આપીને બતાવું. દાખલા તરીકે સંકલન અહીંયા આગળ લખું છું 1 થી 5. 1 થી 5 વિધેય આગળ લખું છું સિમ્પલ x dx બરાબર છે. વિધેય છે સિમ્પલ x dx. હવે x નું સંકલન તમે બધા જ જાણો છો. x નું સંકલન જાણો છો, x²/2. તો અહીંયા આગળ લખી દઉં છું x નો વર્ગ ભાગ્યા 2. અહીંયા બોક્સ મેં કરી દીધું. અહીંયા આગળ આવશે લોઅર લિમિટ 1, અહીંયા આવશે અપર લિમિટ 5. હવે અપર લિમિટ x ની જગ્યાએ 5 મૂકી દઉં તો અહીંયા x ની જગ્યાએ 5 મૂકે એટલે મળે 5 નો વર્ગ 25/2 ઓછા બરાબર છે. અપર લિમિટ પતી ગઈ. હવે માઈનસ x ની જગ્યાએ શું મૂકવાના? લોઅર લિમિટ. x ની જગ્યાએ 1 મૂકો તો 1/2 છેદ સરખો, અંશની સિમ્પલ બાદબાકી. 25 માંથી 1 ગયા, મળ્યા 24/2, અને 24/2 એટલે કે 12. આ એનો આન્સર આવી ગયો. બહુ જ સરળ રીત છે. નિયત સંકલન બહુ જ સહેલું છે. હવે ધ્યાન રાખો, આગળ વાત કરીએ છે. આગળ વાત કરીએ, ટાઇટલ કંઈક આવું છે.
હજુ દાખલા ડાયરેક્ટ કરવાના નથી. હજુ આપણે થોડું કામ કરવાનું છે, બરાબર છે. મેથડ એક ભણવાની છે અને પછી આપણે આ મેથડ એપ્લાય કરીશું ડાયરેક્ટ વાળી, બરાબર છે. સરવાળાના લક્ષ તરીકે શું લખું છું? સરવાળાના લક્ષ તરીકે નિયત સંકલન. સરવાળાના લક્ષ તરીકે નિયત સંકલન. સરવાળો બરાબર છે. મેં હમણાં જ કહ્યું સંકલન એટલે સાંકળવું. સંકલન એટલે શું થશે? સાંકળવું. પણ પાછો એ સરવાળો કરવાનો છે અમુક પદોનો અને પછી એનું લક્ષ શોધવાનું એટલે આપણને સંકલન મળે. મેથડ થોડીક લાંબી પણ છે. આ મેથડ સૌથી સહેલી છે પણ એક્ઝામમાં આવી રીતે પૂછી શકે. સરવાળાના લક્ષ તરીકે સંકલન મેળવો તો દાખલો આપણે આ મેથડ થી જ કરવો પડે, બરાબર. એ પહેલા જૂના કેટલાક સૂત્રો જોઈ લઈએ, બરાબર. જૂના કેટલાક સૂત્ર જોઈ લઈએ. કદાચ તમને આવું ખબર હશે, સમેશન શ્રેણી ચેપ્ટરમાં ભણી ગયા. સમેશન i = 1 to n r હતા, તમે ભણ્યા કદાચ r હતા. સમેશન r = 1 to n. 1 એકલા હશે તો અહીંયા આગળ આવી જાય n, જે આ n છે એ. બીજું સૂત્ર કંઈક આવું હતું, સમેશન r = 1 to n ry. તો એટલે કે અહીંયા આગળ થયા 1 + 2 + 3 + up to n. એટલે આને આપણે એવું કહી શકીએ n પદોનો સરવાળો. n પદોનો સરવાળો કદાચ તમે જાણો છો, સૂત્ર અહીંયા આગળ આવું આવશે n + 1/2. આ n પદોનો સરવાળો. આગળ કંઈક સૂત્ર લખું છું, સમેશન r = 1 to n. અહીંયા આવશે r નો વર્ગ એટલે કંઈક આવું થશે 1 નો વર્ગ + 2 નો વર્ગ up to n નો વર્ગ. એટલે કે n પદોના વર્ગના સરવાળો. n પદોના વર્ગનો સરવાળો તો સૂત્ર આપણે જાણીએ છીએ n + 1 to n + 1/6. આગળ એક સૂત્ર જોઈ લઈએ. જોતા રહેજો અહીંયા આગળ. તો અહીંયા આગળ આવશે સૂત્ર સમેશન r = 1 to n r³, બરાબર છે. r³ એટલે 1 થી n પદોના ઘનનો સરવાળો. એટલે આવું કંઈક થશે 1 ની 3 ઘાત + 2 ની 3 ઘાત + 3 ની 3 ઘાત up to n ની 3 ઘાત. તો આનું સૂત્ર કદાચ જાણતા હશો n² n + 1/2/4. બરાબર છે. બધા સૂત્રો આપણે આગળ આવી ગયા. બીજું સૂત્ર એક હતું સમગુણોત્તર શ્રેણી. સમગુણોત્તર શ્રેણીના n પદોનો સરવાળો. તો સમગુણોત્તર શ્રેણી લખું છું અહીંયા આગળ a + ar નો વર્ગ up to ar⁻n-1. બરાબર છે. સમાંતર શ્રેણી છે, એના n પદોનો સરવાળો. તો a એટલે પ્રથમ પદ છે, r એટલે સામાન્ય ગુણોત્તર. તો n પદોનો સરવાળો એનું સૂત્ર છે a r-1/r-1. બરાબર છે. r ઓછાઈ. બીજું લક્ષના કેટલાક સૂત્ર આપણે જાણીએ છીએ. લક્ષનું સૂત્ર અહીંયા આગળ એક લખી દઉં જે સૌથી વધારે અગત્યનું છે. લિમિટ h → 0 e⁻⁻1 upon h = આન્સર આવશે 1. આ લિમિટનું એક મહત્વનું સૂત્ર જે અહીંયા વારંવાર ઉપયોગમાં આવશે. બીજું ઘાત h છે એ જ વસ્તુ છેદમાં હોવી જોઈએ. ઘાત 2h તો છેદમાં પણ કેટલા હોવા જોઈએ? 2h. તો જ આન્સર આવશે 1. બરાબર છે. એટલે આ ખાસ લક્ષનું સૂત્ર યાદ રાખજો. બીજી વાત કદાચ આવું કંઈક હોય લિમિટ n → જોતા રહેજો n → ઇન્ફિનિટી અને અહીંયા આગળ છે 1/n. n → ઇન્ફિનિટી 1/n. n → ઇન્ફિનિટી નો મતલબ n ની કિંમત બહુ જ મોટી ઇન્ફિનિટી સુધી છે. તો આનો આન્સર શું? ચાલો 1/n. n એટલે ઇન્ફિનિટી છે. વિચારો
કેલ્ક્યુલેટરમાં બી કેલ્ક્યુલેટ કરી શકો. 1 ના છેદમાં બહુ જ મોટો આંકડો લખો. દાખલા તરીકે 1 ના છેદમાં મેં લખ્યા 5 લાખ. 1 ના છેદમાં કેટલા લખ્યા 5 લાખ, તો 0.00 સમથિંગ લિમિટ એટલે લગભગ વેલ્યુ. તો આનો આપણે આન્સર લખી શકીએ 0. અંશમાં 10 હોય ને 10 ના છેદમાં ઇન્ફિનિટી તોય 0 પોઈન્ટ સમથિંગ આવશે, તો પણ એનો આન્સર 0. અંશમાં ઇવન 100 200 500 5000 હોય અને છેદમાં ઇન્ફિનિટી તોય એનો આન્સર આપણે શું લખી શકીએ 0. બરાબર છે. આ ભૂતકાળમાં જે સૂત્ર 11 માં ભણી ગયા છે એ બધા સૂત્ર હતા. અને ખાસ અત્યારે આ જે લખ્યું મેં સરવાળાના લક્ષ તરીકે નિયત સંકલન એનું સૂત્ર, તો અહીંયા આગળ છે ઇન્ટિગ્રેશન a to b fx dx. સૂત્ર છે is equal to limit n tends to infinity. limit n tends to infinity અહીંયા આવશે h summation I is equal to 1 to n f of a plus ih. આ મહત્વનું, સૌથી મહત્વનું સૂત્ર. આખું 7.8 આ એક જ સૂત્ર ઉપર આધારિત છે. તો અહીં આગળ h એ શું છે? તો h એટલે શું છે એ અહીંયા આગળ લખું છું. તો h બરાબર b minus a ભાગ્યા n. b minus a ભાગ્યા n એટલે અપર લિમિટ માઈનસ લોઅર લિમિટ ભાગ્યા n. એટલે જે આખું અંતરાલ છે, કયું અંતરાલ? આખું જે અંતરાલ છે a થી b, એ અંતરાલના n ભાગ કર્યા છે. આખું જે અંતરાલ છે એ આખા જ અંતરાલના n ભાગ કર્યા છે. સમજો. એટલે n ભાગ કરવા હોય તો શું થાય? b a ભાગ્યા n. એટલે નાના n ટુકડા કર્યા અને પછી એનો સરવાળો કર્યો અને એનું લક્ષ એટલે કે જે તે વિધેયનું સંકલન. બરાબર છે. એટલે ખાસ આ સૂત્ર કમ્પલસરી યાદ રાખવું જ પડશે તમારે. બરાબર છે. સૌથી અગત્યનું 7.8 આખું આ સૂત્ર ઉપર આધારિત છે. બીજું n ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી, એટલે n ની કિંમત ઇન્ફિનિટી અહીંયા મૂકો તો h ની કિંમત શું આવી શકે? 0. તો આ જ સૂત્રમાં તમે આવો ફેરફાર પણ કરી શકો. કયો ફેરફાર? તો ઇઝ ઇક્વલ ટુ લિમિટ h ટેન્ડ્સ ટુ 0 આવું પણ લખી શકો. h ટેન્ડ્સ ટુ 0 બાકીનું બધું એનું એ h સમેશન I is equal to 1 to n f of a plus ih. બરાબર છે. આ રીતે પણ તમે એપ્લાય કરી શકો. વચ્ચે કોક વખત h ની જરૂર પડે, કોક વખત n ની જરૂર પડે. તો n ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી થી શરૂઆત કરી હોય તો વચ્ચે તમે h ટેન્ડ્સ ટુ 0 લખી શકો. આવો ચેન્જ કરી શકો કારણ h is equal to b minus a upon n છે. ચાલો હવે એક દાખલો લઈએ એટલે તમને વધારે ખ્યાલ આવશે. સૂત્રો ખાસ તૈયાર કરજો બાળકો. સૂત્રો ખાસ તૈયાર કરો. રકમ લખું છું ઉદાહરણ 25. અત્યારે ઉદાહરણ 25 રકમ કઈક આવી છે? સરવાળાના લક્ષ તરીકે, સરવાળાના લક્ષ તરીકે સંકલન 0 થી 2 x² + 1 dx મેળવો. બરાબર છે. સરવાળાના લક્ષ તરીકે આ કઈ કિંમત શોધવાની છે. 1 મિનિટ. ચાલો રકમ સરસ મજાની છે. સરવાળાના લક્ષ તરીકે ઇન્ટિગ્રેશન 0 થી 2 x² + 1 dx શોધવાનું છે. હવે ધ્યાન રાખો, સૂત્ર તમારા માઇન્ડમાં હોવું જોઈએ. સૂત્ર તમારા માઇન્ડમાં હોવું જોઈએ. તો પહેલા અહીંયા આગળ લોઅર લિમિટ, અપર લિમિટ અને ફંક્શન શું છે એ હું લખી દઉં. તો અહીંયા આગળ શરૂ કરીએ છીએ આપણે આન્સર. તો અહીં લોઅર લિમિટ a બરાબર 0, અપર લિમિટ b બરાબર 2. બરાબર છે. આ a અને b મળી ગયા. fx આપણી જોડે શું છે? તો fx is equal to x² + 1 આવું કંઈક છે. સૂત્રમાં કોની જરૂર છે? તો લિમિટ n ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી એ તો ખરું જ. h હવે h આપણે શોધવો પડશે. h શું છે? તો કે b - a upon n. તો h શોધી લઉં. તો હવે
h બરાબર b માઈનસ a ભાગ્યા n. b એટલે 2, a એટલે 0 ભાગ્યા n, તો h બરાબર આપણને મળ્યા 2 ના છેદમાં n. લગભગ દરેક વસ્તુ મળી ગઈ, પણ સૂત્રમાં છે f ઓફ a પ્લસ ih, તો એ પણ શોધી દઈએ એટલે ડાયરેક્ટ સૂત્રમાં કિંમતો મૂકવાની રહે. જોઈ લો તથા f ઓફ a પ્લસ ih, a ની જગ્યાએ 0 મૂકી દો તો અહીંયા આગળ થઈ જશે f ઓફ 0 પ્લસ ih, એટલે કે અહીંયા મળ્યા f ઓફ ih. હવે જો ખાસ વિધેય છે fx બરાબર x² + 1 અને આપણી જોડે છે f ઓફ ih, તો x ની જગ્યાએ અહીંયા શું મૂકવા પડશે? ih. તો જ્યાં પણ x દેખાય ત્યાં મૂકીશું આપણે ih, એટલે અહીંયા મળી કંઈક આવું ih નો વર્ગ વત્તા 1, તો અહીંયા થયા i² h² + 1. ક્લિયર? બધી જ કિંમતો આપણને સૂત્રની અંદરથી મળી ગઈ. હવે આપણે સૂત્ર એપ્લાય કરીએ. તો હવે ઇન્ટિગ્રેશન 0 થી 2 x² + 1 dx. સૂત્ર કંઈક આવું છે, લિમિટ n ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી h summation I is equal to 1 to n f of a plus ih. ચાલો બધી જ કિંમતો મૂકું છું. h ની જગ્યાએ લખી દઉં 2 ના છેદમાં n, તો લિમિટ n ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી, અહીંયા આગળ મળ્યા 2 ના છેદમાં n summation I is equal to 1 to n f of a plus ih, એટલે આપણને મળ્યા i નો વર્ગ h નો વર્ગ વત્તા 1. હવે આ જે કૌંસ છે ત્યાં આપણે સમેશન એપ્લાય કરવાનું છે. હવે ખાસ ધ્યાન રાખજો, is equal to લિમિટ n ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી 2 ના છેદમાં n. સમેશન ક્યાં લાગુ પડે? માત્ર જે i વાળી ટર્મ છે એના ઉપર જ સમેશન લાગુ પડે. તો અહીંયા આગળ સમેશન અંદર એપ્લાય કરું તો h² આવી ગયા બહાર. સમેશન i is equal to 1 to n i² પ્લસ સમેશન i is equal to 1 to n અહીંયા થઈ ગયા પણ. ચાલો હવે અહીંયા આગળ જોઈ લો. હવે દાખલામાં કઈ બહુ બરકત નથી રહી, સૂત્રો ની પણ આગળ જે ભણ્યા 11 માના એની જરૂર પડવાની છે. જોઈ લઈએ. તો is equal to લિમિટ n ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી, લિમિટ n ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી 2 ના છેદમાં n જે છે એ મેં લખી દીધા. કૌંસમાં છે h². h એટલે આપણે જાણીએ છે 2 ના છેદમાં n, પણ h² છે તો એનો વર્ગ, તો 4 ના છેદમાં n નો વર્ગ. સમેશન i², સૂત્ર જાણો છો r², તો n plus 1 2n plus 1 by 6 અને વત્તા સમેશન 1 એટલે થશે માત્ર n. હવે ખાસ જોતા રહેજો. અહીંયા એક વખત n કેન્સલ, 2 2 4 2 3 6, 2 ના છેદમાં n જે દેખાય છે એને અંદર ગુણું છું, તો લિમિટ n ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી, તો અહીંયા આગળ મળ્યા 2 2 4, છેદમાં 3 લખી દઉં, છેદમાં 1/n² ખરા, n ગુણ્યા n એટલે n², પણ હું રાખી મૂકું છું જસ્ટ n અને n અલગ અલગ, તો અહીંયા લખ્યા મેં n ગુણ્યા n વત્તા 2 ના છેદમાં n નો ગુણાકાર n સાથે, તો n કેન્સલ, અહીંયા આગળ મળી ગયા 2. હવે ખાસ જોતા રહો. આ જે n છે એને આ કૌંસની અંદર લઈ જાઓ પણ છેદમાં આવશે. આ n છે એને આ કૌંસમાં લઈ જાઓ એ પણ છેદમાં આવશે. જોતા રહેજો. લિમિટ n ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી 4 ના છેદમાં 3 ખરા, પહેલા કૌંસમાં n plus 1 by n, બીજા કૌંસમાં 2n plus 1 by n plus 2 as it is. હવે છેદમાં n છે તો અહીંયા આગળ સ્પ્લિટ કરી દઉં, તો અહીંયા આગળ મળશે લિમિટ n ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી, અહીંયા આગળ 4 ના છેદમાં 3 ખરા, કૌંસમાં જુઓ શું આવે n કેન્સલ, તો 1 1 ના છેદમાં n, બીજા કૌંસમાં n કેન્સલ, તો 2 1 ના છેદમાં n 2. હવે લિમિટ એપ્લાય કરો
લિમિટ એપ્લાય કરું તો જ્યાં 1/n છે એ 0 થઈ જશે, કારણ કે n ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી એટલે 1 ના છેદમાં બહુ જ મોટો આંકડો તો થઈ ગયા 0. તો ઇઝ ઇક્વલ ટુ 4/3 લિમિટ એપ્લાય કરી 1 + 0 અહીંયા 2 + 0 + 1 + 0 એટલે 1, 2 + 0 એટલે 2. તો 4 નો ગુણાકાર 2 સાથે તો મળ્યા 8 ના છેદમાં 3 + 2 સાદુરૂપ આપી દઉં 3 × 2 = 6 3 × 2 = 6 અને 8 14 ના છેદમાં 3. આ આપણો દાખલો કમ્પ્લીટ થઈ ગયો. ખાસ બરાબર છે, સૂત્રને યાદ રાખજો કેવી રીતે એપ્લાય કરવાનું છે. બુક કરતા સહેજ અલગ રીતે ગણ્યું છે, બુક કરતા સહેજ અલગ રીતે સૂત્ર પણ બુક કરતા અલગ મૂક્યું છે. બહુ સારો દાખલો, 3 માર્કમાં પૂછાવાને લાયક છે. ઓકે, ચાલો બાળકો, હજુ એક જ ઉદાહરણ, આજે એક ઉદાહરણ જોઈ લઈએ. વધારે દાખલા કાલે ગણીશું. આજે સંપૂર્ણ 2 દાખલા છે એની પ્રેક્ટિસ કરજો, સૂત્રો તૈયાર કરજો. ઓકે, એક ઉદાહરણ જોઈ લઈએ. ઉદાહરણ નંબર 26. રકમ કઈક આવી છે સરવાળાના લક્ષ તરીકે, સરવાળાના લક્ષ તરીકે ઇન્ટિગ્રેશન 0 થી 2 e⁻x dx મેળવો. મેથડ હમણાં જે એક ઉદાહરણ કમ્પ્લીટ કર્યું એની જ મેથડ છે. પહેલું a b અને fx આટલું લખી દઈએ, પછી આપણે h શોધવાનો, પછી શોધવાનો છે f of a plus ih. જોતા રહેજો. તો અહીંયા આગળ આન્સર જે ઇન્ફોર્મેશન આપણે જાણીએ છીએ લખી દઉં. a એટલે કે લોઅર લિમિટ 0, b ઇઝ ઇક્વલ ટુ અપર લિમિટ 2 અને fx ઇઝ ઇક્વલ ટુ e⁻x fx બરાબર e ની x ઘાત. હવે શોધી લઉં છું h, તો અહીંયા આગળ લખું છું હવે h બરાબર સૂત્ર આપણે જાણીએ છીએ b - a/n. b એટલે કે 2 ઓછા a એટલે 0/n, તો h બરાબર મળ્યા 2 ના છેદમાં n. હવે સહેજ યાદ રાખો, કંઈક જરૂર પડે તો n છે એને h સાથે ગુણી દો તો અહીંયા આગળથી આવું રિઝલ્ટ પણ તમે લખી શકો nh બરાબર 2. કદાચ જરૂર પડે, h ની જરૂર પડે તો 2 ના છેદમાં n. આવું બધું તમે ઉપયોગ કરી શકો. અને આપણે શોધવાનું રહ્યું f of a plus ih. તો f of a plus ih, a એટલે 0 છે તો અહીંયા આગળ થઈ ગયા માત્ર f of ih. હવે જોજો f of ih શું થશે, તો અહીંયા આગળ ફંક્શન છે e ની ઘાતમાં x, જે x છે એ e ની ઘાતમાં, તો અહીંયા આગળ આવશે e ની ઘાતમાં ih. ચાલો, બધું જ મળી ગયું અને હવે આપણે એપ્લાય કરીશું સૂત્ર. જોતા રહેજો. તો હવે ઇન્ટિગ્રેશન 0 થી 2 e⁻x dx બરાબર સૂત્ર લખી દઉં છું. લિમિટ n ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી h અને સૂત્ર કયું આવશે સમેશન f of a plus ih. તો ઇઝ ઇક્વલ ટુ લિમિટ રાખી મૂકો n ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી, હમણાં h એવા ને એવા સમેશન f of a plus ih. a plus ih એટલે અહીંયા આગળ થઈ ગયા e⁻ih, i ની કિંમત 1 થી n. ચાલો સહેજ આ બાજુ. હવે આની અંદર કદાચ સંપૂર્ણોત્તર શ્રેણીના સૂત્રોનો ઉપયોગ થશે. જોઈએ છે 0 થી 2 e⁻x dx બરાબર લિમિટ n ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી અહીંયા h. અને હવે છે સમેશન e⁻ih. i ની કિંમત વારાફરતી 1 2 3 એવી મૂકી દઉં તો અહીંયા આગળ આવશે e ની h ઘાત વત્તા e ની 2h ઘાત અને છેલ્લું પદ આવશે e⁻nh. બરાબર છે. તો અહીંયા આગળ કુલ કેટલા પદ છે? e ની ઘાત h નો સહગુણક 1 તો પહેલું પદ,
2h તો બીજું પદ, e3h ત્રીજું પદ, e_nh કુલ n પદ છે. તો n પદના સરવાળાનું સૂત્ર આપણે કદાચ જાણીએ જ છે. તો લિમિટ n ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી h a1 a એટલે કે e_n−1. ઓકે, હવે અહીંયા આગળ ઘાત કઈ છે? e2h બીજા પદની, પહેલા પદની ઘાત e⁻h તો ગુણોત્તર થશે e⁻h. શું ગુણોત્તર થશે? h. બરાબર છે. તો સૂત્ર કયું હતું? r⁻n−1 upon r. તો અહીંયા કૌંસમાં હું લખી રાખું કે a બરાબર, અહીંયા લખું છું કૌંસમાં a બરાબર પહેલું પદ e⁻h, r બરાબર પણ e⁻h. ચાલો, a કૌંસમાં આવશે r⁻n તો e⁻h ની n ઘાત બરાબર છે -1 ના છેદમાં r−1. ખાસ સમજો, હવે બહુ જ સહેલું રહ્યું છે. સૂત્રોનો મેક્સિમમ યુઝ e⁻n ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી h a1 a e⁻h. અહીંયા ઘાતનો ગુણાકાર e⁻nh, અહીંયા આગળ થઈ ગયા e⁻nh-1 ના છેદમાં. હવે જો બધી જ વસ્તુ અહીંયા આગળ h ની ટર્મમાં છે, દરેક વસ્તુ h ની ટર્મમાં, તો n ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી ની જગ્યાએ લખી દઉં છું લિમિટ h ટેન્ડ્સ ટુ 0. લિમિટ શું લખ્યું મેં? h ટેન્ડ્સ ટુ 0. અહીંયા e ની h ઘાત એવી ને એવી e⁻nh, પણ nh ની કિંમત આપણે જાણીએ છીએ 2, તો અહીંયા આગળ થઈ ગયા e² -1 અને છેદમાં તમે કહેશો સર હજુ h રહ્યો. હા, e⁻h−1 અને આ h ને લઈ જઉં છું છેદમાં. ઓકે, હવે લિમિટ એપ્લાય કરવાની. તો h ની જગ્યાએ 0, તો અહીંયા આગળ મળે e⁻0, અહીંયા મળી ગયા e² -1. છેદમાં લિમિટ એપ્લાય કરો. સૂત્ર મેં આજે કહ્યું હતું લિમિટનું, લિમિટ h ટેન્ડ્સ ટુ 0 e⁻h−1 upon h. આજે જ સૂત્ર લખ્યું 11મા ધોરણમાં ઓલરેડી આવી ગયું હતું લક્ષ અને વિકલન ચેપ્ટરમાં. તો અહીંયા આગળ થઈ જશે 1 e ની 0 ઘાત 1 e² -1. આ દાખલાનો ફાઇનલ આન્સર આપણને મળી ગયો. બરાબર, તમારે ચેક કરવું છે કે આપણો દાખલો સાચો છે કે ખોટો. તો આવી રીતે ચેક કરી શકો. જોઈ લો, રકમ આપણી હતી ઇન્ટિગ્રેશન 0 થી 2 e⁻x dx. તો e⁻x નું વિકલન, સોરી e⁻x નું સંકલન, e⁻x લોઅર લિમિટ અપર લિમિટ એપ્લાય કરીએ માઈનસ લોઅર લિમિટ એની 0 ઘાત એટલે 1. આ રીતે તમે દાખલો ચેક કરી શકો. પણ એક્ઝામ એવું પૂછ્યું છે કે સરવાળાના લક્ષ તરીકે મેળવો, અને તમે આ રીતે ગણ્યું છે તો એ સદંતર ખોટું કહેવાય. સરવાળાના લક્ષ તરીકે એટલે a b h આ જ મેથડનો ઉપયોગ થશે. બરાબર છે. વધારે દાખલા આપણે જોવાના જ છે. 7.8 લગભગ કાલે આપણે પૂરું કરીશું. બરાબર, પણ આજે આ લેક્ચર અહીંયા પૂરો કરીએ. ખાસ સૂત્રો દાખલા સમજજો, તૈયાર કરજો. ઓકે.